નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડોક્ટર નોબલ સ્કૂલ વાસુદેવ વિદ્યાલય તરફથી આ બધા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે 10મા ધોરણ જ્યારે સ્ટાર્ટ કર્યું પહેલો પાઠ આપણે ભારતનો વારસો ભણી રહ્યા છીએ. એમાં એક લેક્ચર આપણે પૂરો કરી દીધો. આજે આપણે બીજા લેક્ચર ઉપર ચર્ચા કરવાના છે અને એમાં આપણે પહોંચ્યા હતા સંસ્કૃતિનો અર્થ. પહેલો ટોપિક આજે આપણે ભણીશું આ લેક્ચરમાં. સંસ્કૃતિ એટલે શું? ઘણી વખત આપણે એમ થતું હોય કે સંસ્કૃતિ એટલે શું, પણ સંસ્કૃતિ એને આપણને જીવન જીવતા શીખવાડ્યું છે. સંસ્કૃતિ આપણને જીવનમાં કઈ રીતે આગળ વધવું, જીવનમાં બદલાવો થયા, પરિવર્તનો થયા, સમાજમાં પરિવર્તન આવ્યું, વિચારોમાં પરિવર્તન આવ્યું, રહેણી કહેણી, રહેઠાણું, આવાસ, આ બધી પ્રકૃતિની સાથે આપણે સુમેળ સાધીને જે વિકાસ કર્યો એ બધી પ્રકૃતિ આપણામાં ભળતી ગઈ. પ્રકૃતિમાં આપણે ભળતા ગયા અને જેમ આપણા જીવનમાં કાળક્રમે બદલાવ આવતા ગયા, આ બધાએ જ્યારે સંયોગ જ્યારે ભેગો થયો અને એક સંસ્કૃતિ છે એ બની છે. તો આજે આપણે સંસ્કૃતિ વિશે વાત કરીશું. સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. તેની જે વ્યાખ્યા છે નાનકડી એવી, સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. અને સંસ્કૃતિ કહેવાય. સંસ્કૃતિ એટલે શું? જીવન તમારે કેમ જીવવું એ શીખવાડે છે એ સંસ્કૃતિ. દેશ કે સમાજમાં કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર જનજીવનમાં આવતા પરિવર્તનો, સુધારા, સામાજિક નીતિ રીતિ ઇત્યાદિ વડે ભિન્ન ભિન્ન સમાજોની સંસ્કૃતિ બને છે. સંસ્કૃતિ એટલે માનવનું ખેડાણ, માનવ સમાજ. બીજી એક વ્યાખ્યા પણ છે. સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ, એને સંસ્કૃતિ કહેવાય. માણસ મનનું ખેડાણ. માણસે પોતાના મનથી, વિચારોથી જે સંસ્કૃતિનું નિર્માણ કર્યું છે એને પણ સંસ્કૃતિ કહેવાય. એમાં કઈ કઈ રીતે? તો કે સમાજની ટેવો, મૂલ્યો, આપણા આચાર અને વિચાર, ધાર્મિક પરંપરાઓ જે આપણા સમાજમાં છે, ધર્મની પરંપરાઓ, એ બધી આપણી રહેણી કહેણી જે રહી છે અને જીવનના ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતા આદર્શનો સરવાળો એમ કહી શકાય. આને સંસ્કૃતિ કહેવાય. આપણા સમાજમાં ભિન્ન ભિન્ન રીતે સમાજમાં અનેક પ્રકારના બદલાવો આવતા હોય છે. સમાજમાં ફેરફાર આવે, રહેણી કહેણીમાં ફેરફાર આવે, આપણા વિચારોમાં, આચારોમાં, રહેવામાં, જે મૂલ્યોમાં, બધામાં જે ફેરફારો આવે છે એને કહેવામાં આવે છે સંસ્કૃતિ. અને પછીનો પોઈન્ટ છે ભારતીય સાંસ્કૃતિક વારસો. આ એક મહત્વનો પોઈન્ટ છે, સાંસ્કૃતિક વારસો. હવે વારસો કોને કહેવાય? વારસાની સીધીની સાચી વ્યાખ્યા છે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ, એને વારસો કહેવાય. વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. આની વ્યાખ્યા છે. વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલ અમૂલ્ય ભેટ, આને કહેવામાં આવે છે વારસો. આપણને આપણા પૂર્વજો તરફથી મળે. આપણના પૂર્વજો તરફથી પહેલા તો આપણને આપણું શારીરિક સ્વાસ્થ્ય, શરીર આપણને મળે છે. ભૌતિક સંપત્તિ પણ મળે છે, ઘર, જમીન, જાગીર, આ બધું. સંસ્કારો મળે છે, રીતિ રિવાજો મળે છે, પરંપરાઓ મળે છે. વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ. ભારતનો ઇતિહાસ હજારો વર્ષ પુરાણો છે. શાળાકીય અભ્યાસમાં લેવાતી દૈનિક પ્રતિજ્ઞામાં હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે તેમ કહીએ છીએ. આ સમૃદ્ધ વારસો એટલે ભારતનું સમગ્ર વિશ્વને પૂર્ણ માનવ જીવનના રહસ્યનું પ્રદાન એમ કહી શકાય. ભારત આ વારસાના નીચે દર્શાવેલા બે વિભાગોમાં વહેંચી શકાય છે. વારસો આપણે આપણી પ્રતિજ્ઞામાં પણ ભણીએ છીએ. બરાબર, સ્કૂલમાં જે પ્રતિજ્ઞા પત્ર આપે છે કે ભાઈ ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈબંધ છે, પછી હું મારા દેશને ચાહું છું, મને એના વારસાનો ગર્વ છે. કારણ કે દરેક દેશના વારસાનો દરેક વ્યક્તિને ગર્વ હોવો જ જોઈએ કે હું આ દેશ મારો છે, હું આ દેશને ચાહું છું અને એનું મને ગર્વ પણ છે. હવે આપણે જોઈએ ભારતના વારસાના બે પ્રકારો છે.
એક છે ભારતનો પ્રાકૃતિક વારસો. પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. વારસાના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે વારસાના. એમાં બે પ્રકારમાં જોઈએ તો એક છે પ્રાકૃતિક વારસો અને બીજો છે સાંસ્કૃતિક વારસો. પ્રાકૃતિક વારસો એટલે શું? આપણને જે કુદરત દ્વારા જે મળેલું છે એને પ્રાકૃતિક વારસો કહેવાય. સાંસ્કૃતિક વારસો એટલે માણસ જે પોતાની રીતે બનાવેલું છે તે. હવે આપણે એમાં જોઈએ તો પ્રાકૃતિક વારસો. પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચે નિકટતમ સંબંધોનું પરિણામ એટલે પ્રાકૃતિક વારસો. પ્રકૃતિ અને માનવ આ બેની વચ્ચે આ જો આપણે હવા છે, પાણી છે, જમીન છે, ભૂમિ દ્રષ્ટિ છે, જંગલો છે, પ્રાણીઓ છે, આ બધું કુદરતે આપણને આપેલું છે. એના વગર માણસ જીવી ન શકે. એટલે આપણને ઈ વારસામાં મળ્યું છે એટલે એને કહેવાય પ્રાકૃતિક વારસો. પ્રાકૃતિક વારસો કુદરતની ભેટ છે અને સાચી વાત છે. પ્રકૃતિનું નિર્માણ આપણે નથી કર્યું. કોના દ્વારા થયેલું છે? ઈશ્વર દ્વારા, ભગવાન દ્વારા થયેલું છે. એટલે એ કુદરત દ્વારા નિર્માણ થયેલું. ભારતનો પ્રાકૃતિક વારસો વિશિષ્ટ અને વૈવિધ્યસભર છે. જેમાં શું આવે છે તો કે ઊંચા પર્વતો, નદીઓ, ઝરણા, સાગરો, લાંબા દરિયા કિનારા, વિશાળ ફળદ્રુપ મેદાનો, ખીણ પ્રદેશો, રણોનો સમાવેશ થાય છે તથા વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુ, ઋતુઓ, પશુ પક્ષીઓ, પ્રાણીઓ અને વૈવિધ્યસભર ભૂમિ દ્રશ્યો, વિવિધ પ્રકારના ખડકો સમાવેશ તેમાં થાય. દરિયા કિનારા આવે, વિશાળ મેદાનો આવે, ઝરણાઓ આવે, નદીઓ આવે, પહાડો આવે, ઉચ્ચ પ્રદેશો આવે, મેદાનો આવે. બધું કોનામાં આવે? પ્રાકૃતિક વારસો. પ્રાણી અને પશુ પક્ષી પણ કુદરતની દેન છે. એ પણ બધું પ્રાકૃતિક વારસામાં આવે. આપણે સૌ પ્રકૃતિના સંતાન છે. પ્રકૃતિ આપણને આહાર, પાણી, શુદ્ધ તેમજ માનવનો નિવાસ જેવી લગભગ બધી જ આવશ્યકતા માટે સુંદર વ્યવસ્થા કરી. આપણે જીવવા માટે પ્રકૃતિની જરૂર છે. પ્રકૃતિને આપણી નથી. આપણે પ્રકૃતિમાં આવ્યા છે. પ્રકૃતિ આપણને નથી આવી. પ્રકૃતિ માટે આપણે આહાર જોઈએ છે. પ્રકૃતિ આપણને શું આપે છે? આહાર આપે છે, ખોરાક, પાણી, આ બધી જરૂરિયાત વસ્તુઓ. પ્રકૃતિ સાથેનો આપણો વ્યવહાર શ્રદ્ધાપૂર્વક હોવાના ઉદાહરણો પંચતંત્રની વાર્તાઓ, બૌદ્ધ ધર્મની જાતક કથાઓમાં જોવા મળે છે. આપણા લોકસંગીત, શાસ્ત્રીય સંગીતમાં પણ ઋતુઓ અને પ્રકૃતિ સાથેનો સંબંધ જોવા મળે છે. આપણા ગીતો, તહેવારો, કવિતાઓ, ચિત્રો પ્રકૃતિ ઋતુચક્ર નિરૂપણ જોવા મળે છે. નિસર્ગોપચાર, નેચરોપેથિક આયુર્વેદિક, યુનાની જેવી ચિકિત્સા પદ્ધતિ પણ પ્રકૃતિ પર આધારિત છે. પ્રકૃતિ વગર કોઈ પણ વસ્તુ શક્ય નથી. જો આપણા ઋતુઓ પણ પ્રકૃતિના આધીન છે. આપણા તહેવારો પણ અમુક તહેવારો ફિક્સ હોય શિયાળામાં જાય, અમુક તહેવારો ફિક્સ હોય ચોમાસામાં જાય, અમુક તહેવારો ફિક્સ હોય ઉનાળામાં જાય. તો તહેવારો, ઋતુઓ આખું પ્રકૃતિ સાથે બધો બીજો આયુર્વેદિક દવાઓનો પણ ઉપયોગ આપણે કોનેમાંથી લઈએ છીએ તો કે પ્રકૃતિમાંથી દવાઓ છે એમાંથી બને છે. પછી એવા આપણે 4 પ્રકૃતિ આપેલી છે: ભૂમિ દ્રશ્યો, નદીઓ, વનસ્પતિ અને વન્યજીવો. આ લેક્ચરમાં આપણે એટલે સુધી રાખીશું. આ તમારા લેસનમાં લખવાના છે ટેક્સ્ટબુકમાંથી સંસ્કૃતિનો અર્થ અને વારસો. આ બે માર્કના પ્રશ્નો છે. ટેક્સ્ટબુકમાં 1 નંબરના પેજ ઉપર આપેલું છે સંસ્કૃતિનો અર્થ અને ભારતીય સાંસ્કૃતિક વારસો. એની વ્યાખ્યાઓ છે એક પેરેગ્રાફમાં તમારે લખવાની છે. અસ્તુ.